વિડીયો ચાલુ કર. નમસ્કાર મિત્રો, આજે આપણે ફોગર કિટ લઈને આવી ગયા છે. જે આપણી જોડે એસએસ નોઝલ છે ફોગર કિટની. આપણા તબેલામાં જો ફોગર કિટ લગાવેલ ન હોય તો આપણી જોડે સારી ક્વોલિટીની ફોગર નોઝલો, સારી ક્વોલિટીનો ટાઈમર, બ્લુ સેલનો પ્યોર કોપર 100 જીબી પ્યોર કોપરનો પંપ આવશે. એની સાથે પ્રી ફિલ્ટર પણ આવશે અને 10 નોઝલવાળો સેટ ખાલી 3000 રૂપિયામાં આપણી પાસે મળી રહેશે. જો તમારે રિક્વાયરમેન્ટ હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે જ સંપર્ક કરો.